જેને તમે દુઃખની વાત કરો. ક્યારેક એવું હૈયામાં વેદના હોય ને, જગતને શું બતાવવાનું હોય? મને ખાલી બોલી બતાવશો નહીં. એ હું કવિ અમારી વસ્તી કહી જાઓ. નાનિયા ભળિયાની દેવી, બાપ ગોવિંદની દેવી તો અહીંયા બેહો. અને એક દી મારી વસ્તી રોવે છે ને બેટા, અને એક જો રોતા ના આહુડા નો ઘૂસી દઉં, અને રાજકોટની બજારની માલિકમાં બેટા જો રાજા કરી નો ફેરવું ને, એ દીદી મને દાદા ગોવિંદની દેવી, મને નાનિયા ભળિયાની દેવીને ખોઈ લાગી જાય. દેવીની બોલી ઓળખવી પડે, એ બેહારે અહીંયા બેહવું પડે. દેવી હાટું ભાઈ મેળવા પડે, હજુ મેળવું પડે. દેવીનું થવું હોય ને તો જગત વાહે નો હલાય, જગતને મેળવું પડે. તઈ આ વસ્તીએ કીધું તું મળે તારી આ અમારી ના. તઈ મારા બાપ ગોવિંદની દેવી બોલી, બેટા હું કવિ જો મારી વસ્તી કેતી હોય, હું દાદા ગોવિંદની દેવી નાનિયા ભળિયાની દેવી કહું, એ કદાચ છે અમારી વસ્તી કરે, અને એક બીજો મારી વસ્તીની કીધી નો કરી દઉં ને, તેથી મને નાનિયા ભળિયાની દેવી, મને દાદા ગોવિંદની દેવીને થોડી લાગી જાય. માયા મેલીશ નહીં, એ માયા મેલતી નહીં, આ દુરી વસતી ને છેતરતી નહીં, અમારે ભાઈના બળ નથી, એ અમારે લાકડીનું ના બળ નથી, એ તારી સિવાય જગતમાં અમારું કોઈ નહીં. મારા બાપ ગોવિંદની દેવી, મારી મેળડી સિવાય જગતમાં અમારું કોઈ નહીં. એ જેનું કોઈ નો હોય ને એનું બાવડું તું બાપ ગોવિંદની દેવી, ઉગતાની દેવી મેળડી પકડું. અને એક દી અમારા સૌલાના પહોળા હિયાન બેઠા, અને કદાચ એના માથેથી જો મેગા ડબરનો સાયો તો વિખાવા દઉં, અને હું બાપ ગોવિંદની દેવી નાનિયા ભળિયાની દેવી બેટા તો બોલીને બીજો બોલ માંડું, અને જુગ જાય જુગનો પાયો જાય તો મારી વસ્તીને શેતરું ને, તેથી મને નાનિયા ભળિયાની દેવી, મને બાપ ગોવિંદની દેવીને ખોઈ લાગી જાય.